હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? હું ટુફેલ ઇકબાલ તમારું મિશન એક્ઝામ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, આપણે ગયા વિડીયોમાં જોયું હતું કે એક્ઝામ કઈ રીતે ક્લિયર કરવી અને તેની સ્ટ્રેટેજી શું હોઈ શકે છે અને તેમાં કયા પ્રશ્નો ઉદ્ભવી શકે છે. જો તમે એ વિડીયો ના જોયો હોય તો મિત્રો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી દઉં છું. તમે એ વિડીયો સૌપ્રથમ જોઈ લો કે તમને સમજ પડે. સો મિત્રો, ચાલુ કરીએ આપણે આજે ટાઈમ ટેબલ કઈ રીતે બનાવવું અને ટાઈમ ટેબલ નિભાવવાના કે ટાઈમ ટેબલ મેન્ટેન કરવાના હેતુ શું હોઈ શકે છે મિત્રો. જો મિત્રો તમે આ ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને દબાવો અને બાજુમાં આપેલું જે એ છે ને બેલ આઇકન તેને ખાસ દબાવો કે જેથી અમારા નોટિફિકેશન તમને મળતા રહે અને આ વિડીયોને લાઈક કરો મિત્રો. ચાલુ કરીએ ટાઈમ ટેબલ કઈ રીતે બનાવો. હવે ટાઈમ ટેબલ બનાવતા મારે તમને ના શીખવાડવું જોઈએ, એ તો બધાને જ આવડતું હોય. બધા એટલું મસ્ત ટાઈમ ટેબલ બનાવતા હોય છે ને કે એ લોકો એક્ઝામ્પલ તરીકે 9 થી 10 આ વિષય વાંચવું, 10 થી 11 આ વિષય વાંચવું, 11 થી 12 આ વિષય વાંચવું, એમ એકદમ કમ્પ્લીટ બનાવતા હોય છે. અને ચા ક્યારે પીવી, ખાવાનો ટાઈમ ક્યારે રાખવો અને રિલેક્સ સમય ક્યારે રાખવો, એ બધું એકદમ મસ્ત બનાવતા હોય છે ને કે એ લોકો જાણે કે ટાઈમ ટેબલના માસ્ટર ના બની ગયા હોય એ રીતે બનાવતા હોય છે. પરંતુ મિત્રો એમાં થાય છે શું કે એ ટાઈમ ટેબલ આપણે નિભાવી કે કેટલા સમય સુધી શકીએ છીએ કે 2 કલાક 3 કલાક કે વધુમાં વધુ 1 દિવસ. થાય છે શું કે આપણે ટાઈમ ટેબલ બનાવ્યું હોય છે એ પ્રમાણે આપણે વાંચવા તો બેઠા જ હોય છે, પરંતુ કોઈક બહારથી મિત્રો આપણને મળવા આવી જાય કે કોઈ ફેમિલી મેમ્બર્સ આપણને મળવા આવી જાય કે કોઈક એવા પ્રસંગ ઊભા થાય કે આપણે ઇમરજન્સીમાં ઘરની બહાર જવું પડે. એટલા કારણે આપણે ટાઈમ ટેબલ કમ્પ્લીટ આપણે મેન્ટેન કરી શકતા નથી તે સમય. ને તેના કારણે શું થાય છે કે આપણે એવું વિચારીએ કે 12 થી 1 માં જે વાંચવાનું હતું ને એ 1 થી 2 માં વાંચી દઈશું, ને જે 1 થી 2 માં વાંચવાનું હતું ને એ 2 થી 3 માં વાંચી દઈશું. એ રીતે 1-2 કલાક અંતે સવારે કેટલું થાય કે રાત્રે આપણે 11 વાગે સુવાનું નક્કી કર્યું હોય ને કે ત્યારે આપણે 1 વાગે સૂઈએ, 2 વાગે સૂઈએ, પછી શું થશે? પછી બીજા દિવસનું ટાઈમ ટેબલ આપણે નિભાવવું પડશે ને. અને બીજા દિવસે વહેલું ઉઠાય જ નહીં, બીજા દિવસનું ટાઈમ ટેબલ આપણેથી કમ્પ્લીટ નિભાવવાની. એટલે આવું ટાઈમ ટેબલ બિલકુલ નહીં બનાવવું જોઈએ, કેમ કે એના કારણે આપણે એને નિભાવી શકવાના નથી, આપણને ખબર છે. એટલા માટે આપણે ટાઈટ શેડ્યુલ વાળું ટાઈમ ટેબલ ના બનાવવું જોઈએ. આપણે કેવું ટાઈમ ટેબલ બનાવવું જોઈએ હું તમને કહું કે તમારે ટાઈમ ટેબલ માઇન્ડથી બનાવવું જોઈએ. માઇન્ડથી કેવી રીતે બનાવશું? તો કે માઇન્ડથી બનાવવા માટે તમારે જે વિષય વીક છે કે જે વિષય તમને અઘરો પડે છે કે જે વિષય તમને બહુ જ સહેલો પડે છે એ વિષયને તમે ડિવાઈડ કરી શકો છો. તમે એકદમ સહેલા વિષયને ડિવાઈડ કરો અને સૌથી અઘરા વિષયને એક સાઈડ પર રાખો. હવે તમારે કયા વિષયને ક્યારે વાંચવું તો કે તમારા માઇન્ડથી એ રીતે દિમાગમાં એ રીતે તમારે સેટ કરવું જોઈએ કે સૌથી અઘરો વિષય છે ને તેને સૌથી વધારે ટાઈમ આપો. જાણે કે તમે એક વિષય તમને અઘરો પડે છે, તે વિષયને તમે વિચાર્યું કે 2 થી 3 કલાક આજે આ વિષયને આપીશ, તો એ 2 થી 3 કલાક લગભગમાં હોય છે. 2 કલાક પણ હોઈ શકે કે 3 થી 4 કલાક પણ હોઈ શકે. એથી લગભગ દિમાગમાં વિચારીને કરવું જોઈએ. એકદમ ટાઈટ શેડ્યુલ ના થવું જોઈએ. અને સૌથી સહેલો પડે છે તે વિષય તમારે લેવો હોય તો તે વિષય તમને સહેલો પડે છે, તેથી તમે 1 કલાક કે 1.5 કલાક લઈ શકો છો તમે. અને તમે માઇન્ડથી કર્યું હશે ને તો તમે લગભગમાં ગણતરી કરશો, લગભગ 2 થી 3 કલાક આપીશ. હવે તમારાથી 2 જ કલાક અપાય ને ત્રીજો કલાક નહીં પણ અપાય ને તમે શું રહેશો કે મારા 2 કલાક તો થઈ ગયા છે, એટલે તમે થોડાક રિલેક્સ રહેશો. એટલે તમારે ટાઈમ ટેબલ કેવું બનાવવું જોઈએ? રિલેક્સેબલ ટાઈમ ટેબલ બનાવવું જોઈએ, નહીં કે ટાઈટ શેડ્યુલ વાળું. આ યાદ રાખજો આ પોઈન્ટ મિત્રો કે તમારે ટાઈમ ટેબલ કેવું બનાવવું જોઈએ? રિલેક્સેબલ ટાઈમ ટેબલ બનાવવું જોઈએ. એકદમ ટાઈટ શેડ્યુલ વાળું ટાઈમ ટેબલ બનાવવું જોઈએ નહીં. તમે જે વિષય અઘરો પડે છે ને મિત્રો તેને સવારે વાંચવાનો રાખો સૌથી પહેલાં. એ સમયે શું થાય કે તમે માઇન્ડ એકદમ પ્રફુલ્લિત હોય, એકદમ શાંત હોય, તે સમયે તમે વાંચી શકો. તે સમયે જે હથોડા ખાવાનું હોય ને દિમાગ પર એકદમ અઘરું કરવાનું હોય ને તો પણ તમે કરી શકો તે સમયે. હવે તમે રાત્રે અઘરો વિષય કરવા જાઓ તો શું થાય કે રાત્રે કરતાં તમને આખા દિવસ તો વાંચીને તમે થાકી ગયા હો અને રાત્રે પાછો અઘરો વિષય આવે ને તો તમે નાખી દો અને તમે વાંચો નહીં. એટલે તમારો શું થાય કે છેલ્લે લગીને તમારો જે અઘરો વિષય હતો ને તે તમારો અઘરો જ રહી જાય, તમારું વાંચવાનું તે વિષયમાં બાકી જ રહી જાય. એટલા માટે તમારે સૌથી પહેલાં જે અઘરો વિષય છે ને તમારો તેને લેવો જોઈએ,
પછી તમારો જે સહેલો વિષય છે તે તમે લઈ શકો છો મિત્રો. સો મિત્રો પછી બીજો પોઈન્ટ એ છે કે તમે જે ટાઈમે જે કરવાનું છે ને તે કરવું જોઈએ. શું કરવાનું કે તમારે જે સમય વાંચવાનો છે ને તેને વાંચવામાં આપવાનો. હવે તમને એવું લાગે કે હવે હું થાકી ગયો છું વાંચવામાંથી કે હવે મારું મન નથી લાગતું, તો એ સમયે ચોપડું બંધ કરી દેવું જોઈએ. ને પછી તે સમયે તમારે રિલેક્સ થવું જોઈએ. તમે રમતા હોય, રમવાનું ગમતું હોય તો રમ્યા હોય 2-3 કલાક. તમને ટીવી જોવાનું કે મોબાઈલ થોડી વાર વાપરવાનું ગમતું હોય તો થોડી વાર વાપરી લો, અને પછી તમે એ મોબાઈલ જે તમારું મનગમતું કામ છે ને તે કર્યા પછી તમે વાંચવા બેસી શકો છો. તેનાથી થશે શું મિત્રો કે તેનાથી એમ થશે કે તમારું માઇન્ડ ડાયવર્ટ થઈ જશે રમવામાં થોડી વાર. એટલે તમારો જે મગજમાં સ્ટ્રેસ હતો ને બધું, કે મગજ થાકી ગયું હતું ને, એ હવે ફરીથી પાછું ચાર્જ થઈ જશે. ચાર્જ થઈ જશે એટલે પાછું તમારું મન પ્રસન્ન થઈ જશે. હવે તમે વાંચવા બેસશો ને તો હવે તમને બિલકુલ એમ કમ્પ્લીટ આવડશે. તો 2 પોઈન્ટ આજે આપણા હતા. ટાઈમ ટેબલ કઈ રીતે બનાવવું, એટલે ટાઈમ ટેબલ એકદમ ટાઈટ ના બનાવવું. અને બીજો પોઈન્ટ હતો કે તમે જે સમયે લખવું, જે સમયે તમારે રમવું હોય કે પછી બીજું તમારું મનગમતું કામ કરવું હોય તે પહેલાં કરી લો, પછી તમે વાંચો. આજના આ 2 પોઈન્ટ હંમેશા યાદ રાખજો મિત્રો. આ ટાઈમ ટેબલ બનાવવાના આ 2 પોઈન્ટ છે. બીજો એક પોઈન્ટ છે કે તમારા દિમાગથી ટાઈમ ટેબલ બનાવો, નહીં કે એકદમ ટાઈટ શેડ્યુલ વાળું. સો મિત્રો આટલા માટે આટલું જ રાખીશું. બીજો વિશે અમે તમને જણાવીશું, પરંતુ તમે સૌપ્રથમ આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઈક આપો મિત્રો. સો મિત્રો આજના માટે આટલું.